નરેશભાઈને ભેંસ વેચવાની છે। ભેંસની બધી માહિતી આપી દઈશ, વિડીયો પૂરો જોતા રહેજો। વિડીયો તમને સારો લાગે તો લાઇક શેર અને બીજા નવા વિડીયો દરરોજ જોવા આપણું ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો। આ ભેંસ વેચવાની છે અને ભેંસના માલિક છે નરેશભાઈ। નરેશભાઈને ભેંસ વેચવાની છે। વેતરની વાત કરું તો બીજા વેતરની અંદર આ ભેંસ છે અને આગળના વેતરમાં 6 લીટર દૂધ હતું। બીજું વેતર 6 લીટર દૂધ। સાવ સોજી ભેંસ છે। તમે રૂબરૂ સ્થળ ઉપર જઈ ભેંસ રૂબરૂ જોઈ અને ત્યારબાદ પણ ખરીદી કરી શકશો। ભેંસની ટોટલ જવાબદારી। અને ભેંસ રૂબરૂ જોવા જાવ તે પહેલા નરેશભાઈનો કોન્ટેક કરજો। નરેશભાઈના નંબર કઈ રીતના મેળવવા તેની માહિતી પણ આગળ આપી દઈશ, વિડીયો પૂરો જોતા રહેજો। અને ભેંસ તમે રૂબરૂ જોવા જાવ તો નરેશભાઈને ફોન કરીને જજો, કેમ કે આ ભેંસ વેચાઈ જશે તમારે ખોટો ધક્કો થશે। આ ભેંસ 25 થી 30 દિવસની કાચી, એટલે કે 25 થી 30 દિવસની અંદર ભેંસ વ્યાઈ જશે। બાકી ભેંસ વિડીયો અંદર તમે ક્લિયર જોઈ રહ્યા છો। કિંમતની વાત કરું તો કિંમત 95,000 રાખેલી છે અંદાજિત નરેશભાઈએ। બાકી તમે રૂબરૂ સ્થળ ઉપર જશો એટલે કિંમતમાં પણ ફેરફાર થઈ જશે, કિંમત ફિક્સ નથી। સોજી ભેંસ લેવી હોય તો આ ભેંસ ક્યાં જોવા મળશે તેની વાત કરું તો તાલુકો ભાણવર, જિલ્લો દેવભૂમિ દ્વારકા અને સણખલા ગામે જોવા મળશે। નરેશભાઈના નંબર કઈ રીતના મેળવવા ભેંસ લેવી હોય તો યુટ્યુબ ઉપર વિડીયો જોઈ રહ્યા હોય તો વિડીયોની નીચે નંબર મળશે, અને ફેસબુક પેજ ઉપર વિડીયો જોઈ રહ્યા હોય તો વિડીયોની છેલ્લે 9721 વાળા વોટ્સએપ નંબર આવે તેમાં હાઈ લખી મેસેજ કરજો। યુટ્યુબ ચેનલની લિંક મોકલીશ, લિંક ઉપર ક્લિક કરી ભેંસ લઈ શકશો। વિડીયો નીચે 816082 વાળા નંબર છે તેમાં ફોન કરી અને તમે નરેશભાઈની ભેંસ લઈ શકો છો। તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો।